બસ લે ગરમ પવન આવે છે પણ હાલ છે. એ ગોકુળિયા, હા કાકા છે. એ સાસમાં નાખવા બરફ લઈ આવજો. એ તમારે ખાવું હોય ને તો બરફ લઈ આવો તમે, હું નહીં લેવા જાવ. એક થોડું હાલે. જા બરફ લઈ આય જા. હવે હું નહીં લેવા જાવ કાકા છે. તડકો કેવો છે. લે પવન તો આવે છે. આ તો પવન આવે છે, ગરમ આવે છે પણ આવવા દે એમના. હવે આખી ક્યાં છે મસ્કાઈની દુકાન, જાને બરફ લઈ લઈ ને. એ ના ના કાકા છે, તમારે જો સાસ ખાવી હોય ને તો તમે લઈ આવો બરફ અને નાખીને ખાઈ લ્યો. મેં તો ખાઈ લીધું ખીચડી ને સાસ બે. રીત ન જાવું તારે, તારે હું કામ ન જાવું ઈ કે મને. એ કાકા છે તડકો કેટલો લાગે, કાળા પડી જવી. તો તડકો ન લાગે એવું કહી દો તો દાસ ને. હા એવું હું. હે હા એ કાકા છે પણ ઈ હું છે. હું છે ઈ પાવડર છે ઠંડા ઠંડા કુલ કુલ. હે તડકો ન લાગે જા. તો એક કામ કરો, તમે લગાડ્યા છે ને તો તમે જ જાઓ. એ ગોકુળિયા જાને તું ભાઈ. ના ના હું નથી જવાનો, મેં જ ખાઈ લીધું. ખાવું હોય ઈ જાય જાઓ. ઈ વાત એ હશે, ખાવું ઈ જા. હા. હવે તું છે ને તારે હાથું કદ ન લાવું જો. હા મારે બરફ ખાવો નથી ભાઈ. હા હું કોઠીનું પાણી પી લે. આવા તડકાનું ન્યા કોણ જાય વળી, પવન ખાવા દેતા નથી ને. લો તડકો લાગે. ઓ બાપા તડકો લાગે. એ લાલુ બાબા, આ વર્ષે ગરમી બહુ પડી કા? હા હો મસ્કા, તડકો બહુ પડ્યો ને ગરમી બહુ પડી. હા. આમ જો દર વર્ષે છે ને આપણે તળાવ ને કુવાની બધું ભરાઈ રહે, પણ આ વર્ષે બધું સુકાઈ ગયું. નકર ક્યાંક નાવા વયા જાત. હા હો મસ્કા, આવા તડકાનું બહાર જ ન નીકળે ક્યાં મસ્કા? પણ તમને ક્યાં તમારે વહુ હામ દેશે કે બહાર જાવ એમ? ઘરમાં પડ્યા રહેતા વહુ. એ મસ્કા, મારો વહુ નથી મેણા મારમાં હો તું. હે મસ્કા, આ કાળા પડી ગયા લગન નો થાય ને ક્યાં? આ ઈ વાત સાચી હો. હે બાબા ભૂત. એ મસ્કા. એ બસ્તા. ચાલ બાબા બાબા જલ્દી. ભાગો ભાગો ભાગો. એ કાળા તડકાની ભૂત. હે આયા ઉભો રહી જા. એ મસ્કા, હું ગગા છે ચુએલા. હે દીકરા સેટ છે. હા થપકરા તમે તો વધારી દીધા હું. ક્યાં ક્યાં ઠંડા ઠંડા કુલ કુલ પાવડર લગાડીને આવ્યો મોટા. પાવડર લગાડી કે મસ્ત લગાડી? પાવડર ના ના દીકરા સેટ. મસ્ત લગાડી હશે કે પછી કાળો પાવડર લગાડ્યો હશે? ના ના થોડો પાવડર લગાડ્યો. તો તમે એટલા બધા કાળા કેમ થઈ ગયા? એ મસ્કા, કાળો થઈ ગયો બોલું. છો તો ખરી. કાળો કાળો થઈ ગયો મસ્કા. હા હમણાં ઈ તમે વાતો કરતા હતા કે આ વર્ષે તડકો બહુ પડે છે એમ. હા તડકાના કાળા પડી ગયા. મસ્કા હવે જલ્દી ઘરે જવું પડશે. લાય બરફ લાય 5 રૂપિયાનો. બરફ તો ગગા સેટ ખૂટી ગયો. હે બરફ ખાલી થઈ ગયો? તો મસ્કા તું લાવ્યો છો કેટલાનો બરફ થી ખાલી થઈ ગયો? 7 રૂપિયાનો. હે 7 રૂપિયાનો? હા ગગા સેટ 2 રૂપિયાનો ઓગળી ગયો અને 5 રૂપિયાનો વેચી દીધો. ઓગળી ગયો બરફ? હા હવે આ ક્યાં મારે ફ્રીજ છે એમને મૂકી રાખ્યો તે 2 રૂપિયાનો ઓગળી ગયો. તો હાર હાર એમને ખાઈ લે સાય બીજું હું. હા મસ્કા કોઈ ભાડે લઈ જાઉં ઘેરે વહી જાવ. હા તે વે જાવ મેં ક્યાં રોક્યા? કોઈ કેતા નહીં ગગા છે કાળા થઈ જાય મો. ઈ તો બધા જોશે એટલે ખબર પડી નહીં જાય. બોલો લો તડકાના કાળા પડી ગયા. હે મસ્કા, હો મારે જલ્દી ઘરે આવી જવું પડશે. કેમ? હું કાળો પડી જઈશ તો હા હા જાવ જાવ એટલે પછી તમારા લગ્ન નહીં થાય. એ ઓઢવાનું પડે છે માથે. કે જો ને હોય તો આવો ઢીલો મારી જો બહાર ન નીકળું દુકાનની અંદર બેઠો રહ્યો એટલે હું તો ધોળો થાઉં. હા હા જાઓ. બંબુલ, એ બંબુલ, એ બંબુલ, એ બંબુલ, બંબુલ, એ બંબુલ. એ બંબુલ મને જોઈને કેમ બી ગયો? એ કાળો પડી ગયો. ઘડીક થેલી ઉડી ગઈ કા લેવા ગયો કા કાળો પડી ગયો. હા મસ્કા આગળ જવા દે હવે. થાકી ગયો. કાળો પડી ગયો. ગોકુળિયાને કાંઈ નથી જગાડવો.
નકામાં મારું મોઢું ધોઈ જાય છે ને તો મને ખીજવા છે. હવે એક કામ કરું, તેને હાબુથી નાઈ નાખું તો અહીંયા બેસી જાવ ઘડી. થાકી ગયો હો પણ બહુ ધડાયો તડકાનો. કાળું કાળું ભૂત જેવું આવ્યું હતું ને. ગગા શેઠ, એ ગગા શેઠ, આ કોણ અત્યારે રાયડું નાખે છે પણ એમ હે આ હું હજી કેમ ગયો મને જોઈ? આ હું દેખાડો છો. મોઢું તો જોવા તમારું. એ ભંગોળ, તું પેલા તારું મોઢું છો, કેમ? તારું મોઢું બગડ્યું છો, તું કાળો થઈ ગયો. હું કાળો પડી ગયો ગગા શેઠ. હુંય કાળો પડી ગયો, તે જ કાળો. ભંગોળ, એક કામ કરવી આજ, હા, મસ્કાની દુકાને જઈએ, હારો હાબુ લઈ આજ. ના હોય આજે કા. કહીને નાખો આજ. હાલો હાલો. આ કાળા બહુ પડી જાય તડકાના હે. પાણી પી લેવું છે તો સાહેબ બેઠા બેઠા કાળો પડી જાય પાણી ખૂટી જાય ને તો શરીરમાંથી લે આવો લાલુ બાબા બેઠો લા પણ હું છું એ લાલુ બાબા કાળા કેમ પડી ગયા તમે એ મસ્કા, ત્યાં ઠેલી લઈને ઉઠો જાતો. હા ત્યાં આવી રીતના આમ જાતો દોડતો દોડતો તો વીટોળી આવ્યો ને હા તો ઠેલી ઉડી ગઈ. તે પાછો લેવા ગયો ને ત્યાં તો કાળો પડી ગયો. તે પણ એમાં રોવાનું ન હોય એ મસ્કા, મારા લગ્ન લઈ જાય. ઈ વાત હાચી લ્યો એ મસ્કા એ વાત સાંભળ ડાકું કાઢે મારા ઘરે છે ને કાળા મોઢાળું આવ્યું મારી દુકાને લાવ તો તને કાળું મોઢું મારી દુકાને બે કાળા મોઢાડા આવ્યા એ લાલ તો તને કાળું મોઢું છે ને એવું જ કાળું મોઢું અમારા ઘરે આવ્યું છે હું ભાગીને વઈ આવ્યો હે ગોકુળિયા, હા પેલા કાળું મોઢું તો જા. કેમ તડકે દોડતા દોડતા આવશો તમે એ આ કોણ અરે તમે સવો એ કાળો પડી ગયો હું હા હે આ પંપુલે કામ પડી ગયો એ ગગા છે તે એ ગોકુળભાઈ કાળા. એ તડકાના બધા કાળા પડી ગયા બોલ એક ગોકુળિયા બધાય ત્યાં કાળા પડી ગયા. હા એ હજી મસ્કો બાકી છે હો હા હું તો જા મસ્ત દુકાન છે ને એટલે સાઈન સાઈ બેઠેલો એટલે હું તો કે તડકે જાવ જ ને અને જાઉં ધો ધો છું રૂપાળો અને તમાર બધા ડાસા તો જોવો તમે ડાસા દાગા નકરા એક ગોકુળિયા, ઓલા ભલે વાયરમાં લાખ રૂપિયા હતા બોલ, કે ભયા હતા હા હા મેં ભાડ્યા હતા ત્યાં કોઈ લેવાય નતું ઉભું રહેતું. હું ઈમાનદાર પાછો, હું મેં ન લીધા એવા. હા દા મસ્કા લઈ જા. ના ના કાળો પડી જાય તો ન જોતા લાખ રૂપિયા ન જોતા એ કાકા છે આમ જોવો ગામના સીમાડા ખૂટિયા કેવા બાજા ખબર છે તમને ના ના હવે તડકો હોય કાળો પડી જાય ન જાવ ગોકુળિયા, હા. એક કામ કરીએ. હા હા આમ નહીં માને હા જાવ નાયો હા હા, લાયા બી હો, લાયા જી. હા હા હા, કેરા એ પકડો ઓય ક્યાં લઈ જાવ છો એ આ તડકે રાખો હાલો કાળો પડી જાય છો કાકા કાઢી કાળો પડી જાય તડકે રાખો પર કાળો પર. એ ગોકુળિયા, પડી ગયો કાંઈ મૂકી દો હવે. હા મૂકી દે ના હું તો ધોળો છું ધોળો મારો હાથ એ ઓલો હાથ જો એ અડધું મોઢું જો એ ગોકુળભાઈ અડધો કાળો લડતો ધોળો જોયું ને ભાઈ ગામમાં હું એક ધોળો હતો ઈ આ લોકોથી નો જોવાનો મને અડધો કાળો કરી નાખ્યો